सदानंदाम्बोधि स्मितरुचिर पूर्णेन्दुवदन प्रफुल्लम्भो जन्मच्छदसदृश शोभक्षियुगल कृपापरावार श्रित सकल जीवाति सुखदो महाश्रेयो मूर्ति जयति सहि नारायण मुनि वर्णिवेशरमणीय दर्शनम मंदहास रुचिराद्मनाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनंदनमहं विचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः ओम श्री हरि कृष्णाय नमो नमः ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवाननी, श्री हरि कृष्ण महाराजनी, श्री घनश्याम महाराजनी जय। बधाई भक्तों ने हेत थी जय स्वामी नारायण। श्री हरि चरित्रम सागर ग्रंथनी अंदर सदगुरु आधारानंद स्वामी पूर दशमो ने तरंग सोळ एमां छेल्ले कथा लखे छे। जेतपुर ने विषय वालजी ब्राह्मण ने श्रीजी महाराजे नी समाधि विषय एक वातो करी मूड़ूवाड़ा पासे समाधि करीने जाय छे। समाधि में हिंसामय यज्ञ ने अहिंसामय यज्ञ जे वेदों आदिक ने अंदर प्रतिपादन कर्या छे ए विषय के वात साची छे के खोटी आ वात ने पूछे छे। ब्रह्माजी ने शिवजी साथे साथे बैठेला छे। शिवजी उत्तर आपे छे के कोई जगह दारू मांसनु प्रतिपादन नथी, परंतु हूँ ये वात में बहु जानतो नथी, पण ज्यां दारू अने मांस छे ए धर्म नथी, ए आसुरी तत्वने ओळखावा माटे एवुं लखायेलुं होय अने अधर्मी लोकोए पाछळथी एने भेळवेलुं होय, आवी बधी महाराजे वातो करी। आगळ पूर्व दशमो ने तरंग सत्तरे में आधारन स्वामी लखे छे मुक्तमणि उत्तम राजा ने कथा संभळावे छे। विधि तब बोले विप्र प्रति भव मुख सुनी के बात वेद है निर्दोष सदा हरि जानत साक्षात वेद है निर्दोष सदा हरि जानत साक्षात वेद में जितनो दोष ही आधुनिक जन धर दिन तैसो लग ही दोष ते ही विधि सो ऐसे कीन तैसो लग ही दोष ते ही विधि सो ऐसे कीन। ते समय शंकरना मुखथी वात सांभळीने पीपला नाना विप्र वालजी ने ब्रह्माए कह्युं वेदों सदाने माटे निर्दोष छे अने ते श्रीहरि साक्षात जाने छे। वेदों में जे कई खामी देखाय छे ते तो आधुनिक लोकोए तेमां भरी दीधी छे। जेवो फेरफार कर्यो होय तेवु तेनु पाप तो ते फेरफार करनाराने लागे छे एवो शास्त्रोए निर्णय कर्यो छे। असुरो सिवाय बीजा कोई वेदोना वचनने अशुद्ध करे नहीं, दैवी लोको तो वेदोने शुद्ध ज राखे छे। एटले जे जेवु कर्म करे छे तेने तेवु फळ मळे छे। अत्यारे श्रीहरिए भूमि उपर अवतार धार्यो छे અને સનાતન વેદો પણ તેમના જ વચન છે, પોતે તો અતિશય મહાન છે છતાં તેઓ મને પૂછાવે છે। ભગવાન શિવે સમાધિનિષ્ઠ વાલજી
બ્રાહ્મણ જે પીપલાના ગામના છે એને બધી વાતો કરી જે આપણે ગત તરંગ દરમિયાન સાંભળી. હજુ શ્રીજી મહારાજ સ્વયં મૂળુવાળાને એ જ વાતને આગળ દોહરાવતા કહે છે કે વાલજી, બ્રાહ્મણને મેં જ્યારે સમાધિ કરાવી અને બ્રહ્માજીને આ વિષયક પૂછવા માટે મોકલ્યા, હિંસામય યજ્ઞ અહિંસામય યજ્ઞ કયું સાચું છે, વેદોનું વિધાન કયું સાચું છે, આ જ્યારે બ્રહ્માજીને પૂછવા મોકલ્યા ત્યારે જે ઘટના ઘટી હતી એ વાત હજુ શ્રીજી મહારાજ મૂળુવાળાને કરી રહ્યા છે. શિવજીએ વાત કરી વાલજી બ્રાહ્મણને, પછી બ્રહ્મા બોલ્યા કે વેદો તો સદાને માટે નિર્દોષ જ છે અને ભગવાન પોતે જાણે છે, ભગવાનને અમારા સુધી અહીં પૂછવા મોકલવાની જરૂર નથી, કારણ કે જે સનાતન વેદો છે એ સનાતન વેદો પણ ભગવાનના જ વચન છે, વેદ એટલે પરમાત્માની જ વાણી છે. સ્વયં પૂર્ણ પુરુષોત્તમ પૃથ્વી પર પ્રગટ થયા છે એવા ભગવાન અમારી પાસે તમને સમાધિ કરાવીને મોકલે છે એ તો એમની લીલા છે, એ તો એમની મોટાઈ છે, પણ એ તો બધું જાણે જ છે. મુક્તોની સમજણ આવી હોય, ભગવાન જ્યારે મનુષ્ય લીલા કરતા હોય ત્યારે અજાના બનીને બધું રહેતા હોય, કોઈ શીખવાડે ને પછી શીખ્યા હોય આવું કરતા હોય, પણ ભગવાનને ઓળખી રાખે એ મહામુક્ત કહેવાય. ભગવાનની મનુષ્ય લીલાની અંદર ક્યારેય શંકા ન થાય એ ભગવાનનો મુક્ત થઈ શકે છે. બ્રહ્માજીએ કીધું એ તો બધું જ જાણે છે. અને બીજી વાત એ કરી કે જે લોકોએ શાસ્ત્રમાં ફેરફાર કર્યા છે એ ફેરફાર કરવાવાળાના માથે બધું પાપ જાય છે, કારણ કે એને ફેરફાર કર્યો એટલે એનાથી કેટલા લોકો ઊંધા રસ્તે ચાલે. એક વસ્તુ બહુ પાકી રાખવી, ઘણી જગ્યાઓએ નંદ સંતોના રચેલા શાસ્ત્રોમાં પણ ફેરફાર કરવા માટેનો હસ્તક્ષેપ થતો હોય છે. કોઈ મોટા ઋષિમુનિઓના રચેલા શાસ્ત્રોની અંદર પોતાની સમજણને ઉમેરવા માટેનો હસ્તક્ષેપ થતો હોય છે. આવું આપણા જીવનમાં ક્યારેય આપણાથી ન થાય એનું સંપૂર્ણપણે ધ્યાન રાખવું. આપણાથી ન થાય અને કોઈએ કરેલું હોય તો એને આપણે ક્યાંય અનુસરી ન જઈએ એનું પણ ધ્યાન રાખવું. મૂળ શાસ્ત્રો એની વાતો એ જ સત્ય છે. કોઈ પણ વ્યક્તિને પોતાનો અભિપ્રાય રજૂ કરવાની છૂટ છે, શાસ્ત્રને બદલવાની કોઈને છૂટ નથી. શાસ્ત્ર ઉપર પોતપોતાનો અભિપ્રાય દરેક વ્યક્તિ આપી શકે છે, એની સમજણ પ્રમાણે, એને મળેલા સત્પુરુષો, એને મળેલા સદગુરુઓ, એને મળેલી પરંપરા, એના દ્વારા જે એને સાંભળવામાં આવ્યું હોય, સમજવામાં આવ્યું હોય એ વાતને રજૂ કરવાનો અધિકાર દરેક પાસે છે, પણ શાસ્ત્રના મૂળ શબ્દને ફેરવવાનો અધિકાર એ શાસ્ત્રના જે રચેતા છે એના સિવાય બીજા કોઈને એનો રાઈટ નથી. નવું શાસ્ત્ર કરી શકાય છે, પણ જે શાસ્ત્રો કરેલા છે, કોઈ મહાપુરુષોના કરેલા છે, કોઈ ઋષિમુનિઓના કરેલા છે, એમાં ક્ષેપક વાત નાખી નથી શકાતી, એની અંદર એક પણ શબ્દ ઉમેરી ન શકાય. જેમ કે આજે વચનામૃત ગ્રંથ છે, તો વચનામૃત ગ્રંથ જે રીતે એની મૂળ પ્રત ઉપરથી બન્યો છે એમાં એક અક્ષર પણ આપણે વધારી ન શકીએ, એક અક્ષર પણ ઘટાડી ન શકીએ. એને કેવી રીતે સમજવું, એ પોતાની પરંપરા, પોતાને મળેલા સદગુરુ, એના થકી એ કેવું સમજ્યો છે, એને કેવું મળ્યું છે, એ વાત આખી નોખી છે. અભિપ્રાયને રજૂ કરી શકાય છે, ગ્રંથને બદલી શકાતો નથી, ગ્રંથની વાતને નથી બદલી શકાતી. ઘણી વખત એવું થાય કે ઉપાસનાના બળમાં, ઉપાસના એના સ્થૂળ ભાવમાં લઈ જઈ અને શાસ્ત્રમાં આવતા ઘણા બધા શબ્દોમાં ફેરફાર કરવામાં આવતો હોય, પણ નંદ સંતોનું રચેલું સાહિત્ય હોય, કોઈ દાસપંક્તિના સંતોએ રચેલું સાહિત્ય હોય, કોઈ પાર્ષદ ભક્તોએ રચેલું સાહિત્ય હોય, જે કોઈ સાહિત્ય છે એના રચેતા સિવાય બીજાને અંદર એક અક્ષરનો ફેરફાર કરવાની
કરવાની એની અંદર એ અધિકાર ધરાવતા નથી. માટે કીર્તન હોય, આપણે હા આપણે જાતે બધું કરી શકીએ છીએ. આપણે કડીઓ લખવી છે, કોઈને કીર્તન લખવું છે તો પોતે કીર્તન નવું આજે બનાવી શકે છે, ગાઈ શકે છે, એ કીર્તન બનાવીને ભગવાનમાં હેત કરી શકે છે. સમજણે યુક્ત કડીઓ કોઈને બનાવી હોય તો કડીઓ બનાવી શકે છે, ગદ્યમાં ગ્રંથ લખવા હોય તો લખી શકાય છે. પરંતુ જે મોટા પુરુષો કરી ગયા છે એ ગ્રંથોમાં ફેરફાર થાય તો એ પાપ, પાછળ એને જે અનુસરે એ બધાયનું ઓલાના માથે પાપ જાય. કારણ કે એને એક જણે રસ્તો ખોટો બતાવ્યો એટલે હજારો લોકો એમાં હોમાઈ જાય, હજારો લોકો હોમાઈ જાય. અને ફેરફાર કરવાવાળો કાંઈ સામાન્ય તો હોય નહીં, બહુ બળીઓ હોય ને, ફેરફાર કોણ કરી શકે? બહુ બળીઓ હોય એ કરી શકે, નાનો વ્યક્તિ તો ફેરફાર એ કેમ કરે? બહુ બળીઓ હોય એમાં ફેરફાર કરે. એના કારણે પાપ પણ એને એટલું જ મોટું લાગે. માટે શાસ્ત્રોની અંદર ફેરફાર કરેલો હોય એવા શાસ્ત્ર કે એવા શાસ્ત્રના ફેરફાર કરવાવાળાને ક્યારેય અનુસરવું નહીં. શાસ્ત્રના શબ્દોને એવાને એવા જ રાખવા, એવાને એવા જ વાંચવા, એવાને એવા જ ગાવા. ન સમજાય તો એટલું જ નક્કી કરવું કેમેય લખ્યું હશે, આપણને શું ખબર આવા મોટાએ લખ્યું તે કેમેય લખ્યું હશે, આમ કરીને આગળ જતું રહેવું. પણ એ શબ્દને બદલી શકાતા નથી. મો પ્રતિભવ જો બાત કિયેઉ વેદ કે વિપ્ર તુમ સુનત રહેઉ શ્રી હરિ સે કેના સબ બાતા શ્રી હરિ સે કેના સબ બાતા આપે સબ જાનત સાક્ષાત આપે સબ જાનત સાક્ષાત ભવય રૂહ મારે પ્રણામ હિ કેના તુમ જાનત સબ વિધિ સુખ દેના તદ પીરીત તુમારી હે જો એસી કોઈ કુમાલુમ ન હોવે તેસી સામર્થ હોઈ અજાને હી રેના ઈશ્વર વિન સામ્રિથ ન કરત સેના જીતને ચરિત્ર હરિ કરત હે તો હી જીતને ચરિત્ર હરિ કરત હે તાહી ભવ હમ ગાન કરત હે આહી ભવ હમ ગાન કરત હે આહી. મારી આગળ શંકર જે વેદોની શંકરે જે વેદોની વાત કહી વાલજી બ્રાહ્મણને કહે છે બ્રહ્માજી તેને તમે સાંભળી છે તે બધી વાત તમે જઈને શ્રી હરિને કહેજો. પોતે તો બધું સાક્ષાત જાણે જ છે. કેટલી મોટી સમજણ છે આ ઈશ્વરો પાસે. સામર્થ્યવાળા જે જે થયા છે બધાય ભગવાનમાં કંઈક સમજણ રાખીને થયા છે. એ મૂર્તિને ભજી ભજીને અનંત ઈશ્વરો થાય છે. કેવી સારી સમજણ છે બ્રહ્માજીની કે ભગવાન તો બધું જાણે જ છે, છતાં પણ જે શિવજીએ કીધું તમે સાંભળ્યું છે એ ભગવાનને જઈને કહેજો. મારા અને શંકરના શ્રીહરિને પ્રણામ કહેજો અને કહેજો કે તમે બધા સુખકારી વિધિને જાણો જ છો, છતાં આપની કોઈ એવી રીતિ છે તેની કોઈને કાંઈ ખબર પડતી નથી. ભગવાનને કળવા, ભગવાનને જાણવા બહુ કઠણ છે. આપણને લાગે મેં ભગવાનને જાણી લીધા, મેં ભગવાનને સમજી લીધા, ના. યતો વાચો નિવર્તન્તે અપ્રાપ્ય મનસા સહ, શ્રીજી મહારાજ સ્વયં બોલ્યા, વાણી અને મન જે ભગવાનને, વાણી એનું વર્ણન ન કરી શકે, મન સંકલ્પમાં જે ભગવાનને ધારી ન શકે, બુદ્ધિ જેનો નિશ્ચય ન કરી શકે, એવા સર્વ સમર્થ સર્વોપરી અક્ષરધામાધિપતિ ભગવાન એને આપણે કેમ સમજી શકીએ? આજે જ પૂજ્યપાદ ગુરુજી સવારની, એટલે કે ઇન્ડિયાની અંદર ઉત્તરાયણની સાંજની સભા, આપણી સવારની સભા, એમાં જ કહેતા હતા
भगवान ने समझवा, भगवान ने ओळखवा, भगवान केवा छे जानवू बहु कठिन छे। आपणे तो बाळक छीए, भगवान ने जानवामां आपणे बाळक छीए, भगवान ने मानवामां आपणे बाळक छीए, भगवान ने समझवामां हजु आपणे बाळक छीए। ए भगवाननी मोटाई समझाई जाए, ए भगवाननी जे रीति छे जो समझाई जाए तो हो भगवान जेवा गुण भगवाननी कृपाथी दयाथी दृष्टिथी आपणे विषे आववा लागे। ए भगवाननी मूर्ति अखंड आपणा हृदयने विषे आववा लागे। ब्रह्माजी पासे समजण छे, भगवाननी एवी रीत छे कोईने खबर नथी। केवी रीत छे भगवाननी? सामर्थ्य होई अजाने ही रेना, ईश्वर विन सामर्थ्य न करत सेना। जीतने चरित्र हरि करत है ताही, भव हम गान करत है आही। भगवान नु सामर्थ्य शू छे? पोते सर्वशक्तिमान होवा छता अजाना थईने रहेवू, ते सामर्थ्य परमेश्वर सिवाय कोई थी थई शके नहीं। आपणे जो थोड़ूक जानता होईए ने तो बतावीए केटलू जाजू, अधूरो घोड़ो छलकाय वधारे। आपणा बधाईनु आवू छे, थोड़ूक जानता होईए, कीड़ी जेटलू, आपणे कीड़ी जेवा जीव અને કીડીની બુદ્ધિ કેટલી, કીડીનો વિચાર કેટલો, કીડીનું મગજ કેટલું, એ કીડી હાથીનું વર્ણન કરવા જાય એ કેમ થાય? ભગવાન સર્વશક્તિમાન છે, પણ એ સામર્થ્ય કોઈ દિવસ પ્રગટ નથી કરતા, અજાણ્યા રહે, જેને મન કંઈ ખબર જ નથી। અને જીવ એવો છે કશી જ ખબર ના હોય તોય પણ એમ કે મને બધી ખબર છે, કારણ કે જીવને તો કોઈ જગ્યાએ એવી ઈચ્છા થતી જ નથી કે હું કોઈ જગ્યાએ નાનો દેખાવ, કોઈ જગ્યાએ અજાણ્યો દેખાવ, કે મારામાં આવડત ઓછી છે એવો હું દેખાવ, આવું જીવને દેખાવું ગમતું જ નથી। અરે ક્યાં સુધી તમને ખબર છે, વંદુના પદ પૂરા ના આવડતા હોય ઘણાને, વંદુના પદ આવડતા જ ના હોય, કારણ કે રોજ ડેલી ચેષ્ટા કરે તો વંદુના પદ આવડે, નહીં તો વંદુના પદ કેમ આવડે? એટલે પછી ક્યારેક ઘરની સભા થઈ હોય ને, સંતો ગયા હોય ભક્તિ યજ્ઞ કરવાને, પાંચ સાત જણા બેઠા હોય અને ભાઈ ચેષ્ટા થતી હોય તો વંદુના પદ બોલાતા હોય, ભગત તો ગણાતા હોય મોટા, ઘણા વર્ષોથી સત્સંગમાં હોય, પણ બીજું કાંઈ વંદુમાં આવડે નહીં, પણ બે ચાર કડી સાંભળી લે ને એટલે છેલ્લે શું આવે? રે લોલ, રે લોલ, રે લોલ, એટલે શું કરે? ખાલી ખાલી ઓઠ હલાવ્યા કરે, અને છેલ્લે શું બોલે? રે લોલ, એ જોરથી બોલે, પણ આગળનું કાંઈ આવડતું ના હોય તો એવું ના કરે કે હાલો ભાઈ ચોપડી હોય દેજો, મને નથી આવડતી ચેષ્ટા, મને ચોપડી આપજો કે મને કંઈક વાંચવા આપજો, પણ એવું નહીં કરે। એવા ઘણાને જોયા કે એ હોઠ હલાવે પછી રે લોલ આવે એટલે જાણી જાય કે આ રે લોલ, ત્યાં મોટો અવાજ થઈ જાય। આપણી અંદર છે થોડું અને આપણને એમ લાગે છે કે હું બહુ જાણું છું, ભગવાન સર્વસમર્થ અને સર્વશક્તિમાન બધું જ જાણવા છતાં અજાણ્યા રહી શકે, એને પચાવી શકે પાછા, ક્યાંય પ્રગટ ના થવા દે મને ખબર છે। આપણને થોડી ખબર હોય પ્રગટ કર્યા વિના રહી ના શકીએ, કોઈ વખાણ થતા હોય અને આપણને એના દોષની ખબર હોય ને તો તરત જ આપણે બાજુવાળાને કોણી મારીને કહેશું કે આ વખાણ બહુ થાય છે, પણ તમને ખબર છે ને ઓલું શું થયું હતું, એ તો ખ્યાલ છે ને, નથી ખબર તો ભાઈ મળજો ને ત્યારે મને હું કહીશ। આમ આ જીવનો સ્વભાવ, આ કોનો સ્વભાવ છે? જીવનો સ્વભાવ છે। ભગવાન બધું જાણવા છતાં અજાણે રહે, મને કાંઈ ખબર નથી, કશી ખબર નથી। દાદા ખાચરને દેવું થઈ ગયું નહીં ખબર હોય, દાદા ખાચરને દેવું થઈ ગયું નહીં ખબર હોય, પણ ભગવાન જાણે મને કંઈ ખબર જ નથી, એમ જ રહે, એમ જ રહે। કોઈ ધામમાં જતું રહે, દુર્લભ રામનો દીકરો હરિકૃષ્ણ ધામમાં જતો રહ્યો મહેમદાવાદમાં, 18 વર્ષનો થયો હતો,
મહારાજની પાછળ પાછળ ફર્યા કરતો એ હરિકૃષ્ણ. મહારાજને એને સાધુ કરવો હતો, પણ દુર્લભ રામ બહુ રૂપિયાવાળા. તે કે એકનો એક દીકરો છે, બીજા ભિખારીના કોઈના પકડજો કે મારો દીકરો નહીં. શ્રીજી મહારાજ કે ભાઈ તારો દીકરો પણ સાધુ થવા માગે? તો કે ના, મારો દીકરો નહીં. કે જો સાધુ થવા સાધુ કરવા હોય ને તો ખાવાના મળતું એવાના પકડવા, ધનવાનોના પકડશો ને તો માર ખાશો ને ગામડે જવાનું બંધ થઈ જશે. શ્રીજી મહારાજને દુર્લભ રામે આવું કીધેલું. શ્રીજી મહારાજ કે કંઈ વાંધો નહીં. પણ એ દુર્લભ રામના પત્ની ઉમિયાબા હતા. એ ઉમિયાબાએ આ હરિકૃષ્ણને પહેલેથી જ સત્સંગના સંસ્કારો દીધેલા, એટલે ઉમિયાબાએ મહારાજને કીધું, મહારાજ લઈ લો, હું તમને દઉં છું. એ ભલે ના પાડે, મોટો તો મેં કર્યો છે. શ્રીજી મહારાજ કે ના ના, ખોતો ડખો ગાલશે, આ બહુ મોટો માનવ, રૂપિયાવાળો, ગામનો આગેવાન, અને હેરાન આપણને કરે, એના કરતાં હરિકૃષ્ણને હું બીજા રસ્તેથી લઈ લઈશ. અને હરિકૃષ્ણને મહારાજે તાવ પ્રેરીને 18 વર્ષની ઉંમરે પોતાના ધામમાં લઈ લીધો. અને એ જ દિવસે ઉમિયાબાઈને રસોઈ કરવાનો શ્રીજી મહારાજ માટે વારો હતો. બ્રાહ્મણો હતા, એમને ઘેરથી રોજ એક એકને ઘેરથી રસોઈ જતી, ત્યારે ઉમિયાબાઈએ જાતે રસોઈ બનાવી. રસોઈ બનાવીને હરિકૃષ્ણનું સબ પડ્યું છે ખાટલામાં, જોયું પણ એને અડ્યા નહીં, સૂતક લાગે ને. રસોઈ બનાવેલી લઈ જઈને મહારાજને જમાડવા બેઠા. મહારાજે પૂછ્યું, હરિકૃષ્ણ કેમ છે? અજાણ્યા બન્યા, નહીં ખબર હોય ધામમાં લેવા આવ્યા હતા. પોતે જ ધામમાં લેવા આવ્યા હોય, હવે કેટલું અઘરું છે. ખાલી કલ્પના કરો કે હરિકૃષ્ણને એક બાજુ પર તાવ આવ્યો છે, તાવ આવ્યો ને શ્રીજી મહારાજ એને ધામમાં લઈ ગયા. હરિકૃષ્ણ વાતો કરતો હતો કે મહારાજ આવી ગયા, હું જાઉં, ચાલો હું આવું છું તમારી હારે. આ બાજુ ઉમિયાબા થાળ કરે છે, એ વાતોને સાંભળે છે. આ દીકરાને લઈ જાય છે મહારાજ, અને અહીં મહારાજ માટે થાળ લઈને જ્યારે જેતલપુરમાં જ્યારે જાય, અરે મહેમદાવાદમાં જેને ઘેર મહારાજ હતા બેચર ભટ્ટને ત્યાં થાળ લઈને જાય છે, ત્યારે શ્રીજી મહારાજ પૂછે, હરિકૃષ્ણને કેમ છે? હવે તમે કલ્પના કરો, જેને ભગવાન માનવાના, ઈષ્ટદેવ માનવાના, અંતકાળે લેવા આવે એવું માનવાનું, એ અજાણ્યા થઈને પૂછે છે હરિકૃષ્ણ કેમ છે, તો જેને ખબર જ નથી કે હરિકૃષ્ણ કેમ છે, લેવા કેમ ના આવે. પર્વતભાઈ એનો દીકરો બીમાર હોય, ધામમાં જતો રહે, ગઢપુર આવે ને મહારાજ પર્વતભાઈને કે કેમ છે દીકરાને આવે, અને ત્યારે પર્વતભાઈ કે મહારાજ બહુ સુખી હતો ને સુખી થઈ ગયો, વધારે સુખી થયો ધામમાં તમારા આવે એટલે. ત્યારે મહારાજ કે એમ ધામમાં ગયો? રામ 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 રામ. લો હવે એવું જ્યારે શ્રીજી મહારાજ કરે જાણવા છતાં અજાણ, અને ત્યારે ભગવાનમાં નિશ્ચય રે બહુ કઠણ છે, અતિ કઠણ છે. ભગવાન માનવાને ત્યારે બહુ કઠણ પડે. કદાચ સાધુમાં તો રે એમ લાગે કે સંતો તો સત્પુરુષ હોય તોય કદાચ રે, વાંધો ના આવે. પણ ભગવાનમાં તો જીવને બહુ અપેક્ષા હોય કે બધું આમ જ હોય, આમ જ હોય, આમ જ હોય, આમ જ હોય, આમ જ હોય. ભગવાન માટે એટલા બધા બીબાઓ ફિટ કરી રાખ્યા હોય, એટલે ભગવાન મનુષ્ય આકારે હોય ને ત્યારે બહુ તકલીફ થાય. પરંતુ ભગવાન એવા છે, પોતે સર્વશક્તિમાન હોવા છતાં અજાણા થઈને રહેવું, તે સામર્થ્ય પરમેશ્વર સિવાય કોઈથી થઈ શકે નહીં. પરમેશ્વરથી થાય, અને પરમેશ્વર જેમાં રહી અને અખંડ કાર્ય કરતા હોય એવા ભગવાનના સત્પુરુષોથી આ થાય કે સામર્થ્યને ઢાંકી રાખે. પ્રથમ પ્રકરણનું 27મું વચનામૃત, સમર્થ થકા ઝરણા કરવા, એ બધાથી થાય જ નહીં. સમર્થ થકા ઝરણા કરવા, સમર્થ હોય, શક્તિમાન હોય અને છતાં સહન કરે એવું કોઈથી થાય નહીં. એ પરમેશ્વરથી થાય, કે પરમેશ્વર જેમાં અખંડ રહ્યા હોય એના કારણે એવા મુક્તાત્માથી થાય. તે શ્રીહરિ ત્યાં પૃથ્વી લોકમાં જે જે ચરિત્રોને કરે છે તેને હું અને શંકર અહીં અમારા લોકમાં ગાતા રહીએ છીએ. બ્રહ્માજીએ આ વાલજી બ્રાહ્મણને સમાધિમાં કીધું કે ભગવાન જે પૃથ્વી પર ચરિત્રો કરે છે ને એ હું અને શંકર બંને જણ અહીં આગળ રોજ ગાઈએ છીએ. અમારા લોકની અંદર સત્યલોકમાં પણ ભગવાન સ્વામિનારાયણના ચરિત્રો ગવાય છે, કૈલાશ લોકમાં પણ ભગવાન સ્વામિનારાયણના ચરિત્રો ગવાય છે. શ્રીજી મહારાજ મધ્યના 19માં કે ગૌલોક વૈકુંઠમાં ગયા, ત્યાં પણ મુક્તાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામીના કીર્તનો ગવાય છે. આ જ કળિયુગની અંદર ભગવાન સ્વામિનારાયણનો સિક્કો છે. અલગ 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 ભગવાનના અવતારો
જે તે સમયે જીવોના કલ્યાણને અર્થે આ પૃથ્વી પર પધાર્યા, દરેક યુગની અંદર દરેક સમયે તે તે અવતારો દ્વારા જીવોના કલ્યાણ થયા, કળિયુગની અંદર તો ભગવાન સ્વામિનારાયણનો સર્વોપરિ સિક્કો હાલે છે જે જીવોને અહીંથી અક્ષરધામ પમાડે છે, એવા ભગવાન પ્રગટ થયા. એના ચરિત્ર અમે રોજ અમારા લોકમાં ગાઈએ છીએ અને અત્યારે પૃથ્વી ઉપર પ્રગટ થઈને જે ચરિત્ર શ્રીહરિ કરે છે તે તો પહેલાંના કરતાં ઘણા અધિક રહ્યા છે. પહેલાંના કરતાં ઘણા અધિક રહ્યા છે એટલે પૂર્વે જે જે અવતારો દ્વારા ભગવાને જે જે ચરિત્રો કર્યા એના કરતાં આ વખતના જે ચરિત્રો ભગવાન કરે છે એ સર્વથી અધિક છે, કહેતા વિલક્ષણ છે, બીજાથી જુદા છે. એવા ચરિત્રો છે કે જે ચરિત્રો ક્યારેય પણ દર્શન ના કર્યા હોય એવા ચરિત્રો ભગવાન કરી રહ્યા છે. સર્વોપરિ છે એટલે સર્વોપરિ ચરિત્ર કરે છે, આવું બ્રહ્માજી સ્વયં વાલજી વિપ્રને કહે છે. હે વિપ્ર, તમે શ્રીહરિની પાસે જાઓ, પહેલાં તેમની સંમતિ લઈને બધી વાત સભા વચ્ચે કહેજો. પાછું બ્રહ્માજીએ કીધું ભગવાનને એકલા કાનમાં ના કહેતા, ભગવાનની સંમતિ લેજો અને સભાને મધ્ય આ મેં કીધેલી વાત કહેજો. પછી તે વાલજી વિપ્ર અમારી પાસે આવ્યો. આ મહારાજ મૂળુવાળાની વાતો કરે છે કે આ વાલજી વિપ્ર આવ્યો અને અમને વેદ સંબંધી બધી વાત એને ઉલ્લાસથી કહી. ત્યારે દરબાર મૂળુવાળા બોલ્યા, મહારાજ આપે અત્યારે અમારી પાસે જે વાત કહી કે કેવડાવી તેને આપ સંપૂર્ણપણે જાણો છો. મહારાજને મૂળુવાળાએ કીધું, પ્રભુ તમે જે જે વાત કરી છે એને તમે સારી રીતે જાણો છો. અધર્મ જો જો કહાવત જીતના, જગ કે બડે મે રહે તીતના, અધર્મ કો બડે કરી તે હી માને, અધર્મ કો બડે કરી તે હી માને, ધર્મ કરી કે અધર્મ પ્રમાણે, ધર્મ કરી કે અધર્મ પ્રમાણે. અત્યારે આ જગતમાં જેટલો અધર્મ કહેવાય છે તે બધો મોટાઓમાં જ રહ્યો છે. તે મોટા લોકો તેવા અધર્મને પણ પોતાની મોટાઈ મોભો કરીને રાખે છે, અધર્મને જ ધર્મ તરીકે પ્રમાણ કરીને માને. આ દુનિયામાં પોતાનું જે રીતે સારું દેખાય તેવું જ તે બધા મોટા માણસો વિચારે છે. આગળનું તો કોને જઈને જોયું છે, આવી જ સમજણ બધાએ ઠસાવી દીધી છે. આ અજ્ઞાનીની સમજણ છે, બધા જ નાના માણસો તેને સત્ય કહે છે. કારણ કે જગત બધું અજ્ઞાની રહ્યું છે તેથી અસત્ય વાતને સત્ય તરીકે માની લીધી છે. મોટો માણસ હોય ને, જગ પ્રસિદ્ધ, જગની અંદર જેનું બહુ મોટા નામ હોય, જેની પાછળ લાખો માણસો ગાંડા થઈને ફરતા હોય, એવો વ્યક્તિ જો એની અંદર જો ખોટી મોટાઈ હોય તો કોઈને ગમે તે રસ્તે ચડાવી શકે છે. કારણ કે જગત આખું અજ્ઞાની છે, આવું અહીં લખે છે. અસત્ય વાતને સત્ય કરીને માની લીધી છે. પેલો લોકમાં કહેવાતો મોટો, જગની અંદર કહેવાતો મોટો, ભગવાનના માર્ગે નહીં, સત્સંગના માર્ગે નહીં, પણ જગતની અંદર જે મોટો કહેવાતો હોય ને એની વાત બધા માને. આ કોઈને કોઈ કંપનીને કાંઈ વેચવું હોય અને એના પીસ બહુ ઉપાડવા હોય, કપડાના પીસ ઉપાડવા હોય, ચશ્માના પીસ ઉપાડવા હોય, ફોનના પીસ ઉપાડવા હોય, તો એ લોકો એડવર્ટાઇઝમાં કોને મૂકે? સામાન્ય વ્યક્તિને લાવે? ના, એડવર્ટાઇઝની અંદર એ જે વ્યક્તિ વધારે પ્રસિદ્ધ હોય, કોઈ ફિલ્મનો એક્ટર હોય ને બહુ પ્રસિદ્ધ થયો હોય ને, તો એવાને એડવર્ટાઇઝ કરવા આપે. એવો વ્યક્તિ એડવર્ટાઇઝ કરે એટલે એની કંપનીનો માલ તરત વેચાઈ જાય. જગતની અંદર જે પ્રસિદ્ધ છે, જગતની અંદર જેની કીર્તિ છે, એવો વ્યક્તિ જો અધર્મનું પ્રતિપાદન કરે તો સામાન્ય જીવો અધર્મને પણ માનવા લાગે છે, એની પાછળ ચાલવા લાગે છે, આવું ભગવાન સ્વામિનારાયણ કહે છે. ત્યારે શ્રીહરિએ કહ્યું, જ્ઞાની વિવેકી પુરુષે અજ્ઞાનીને માર્ગે ચાલવું નહીં. વિવેકી પુરુષોએ શાસ્ત્રને સરખાવવું. કોઈ પણ વ્યક્તિ વાત કરે છે પણ શાસ્ત્રની સાથે સરખાવવું. હા,
શાસ્ત્રને સત્પુરુષ થકી સમજવા પડે. દેશકાળ પ્રમાણે શાસ્ત્રો છે એ જે તે સમયના દેશકાળ પ્રમાણે રચાયેલા હોય તો એને આજે સત્પુરુષ થકી સમજવા જોઈએ. પરંતુ શાસ્ત્રના જે મૂળભૂત સિદ્ધાંતો છે, અહિંસા, બ્રહ્મચર્ય, સત્ય, દયા, આ બધાય જો ધર્મનો નાશ થતો હોય, એનાથી હાવ વિરુદ્ધ દિશાનું હોય, જે જે જગ્યાએ વ્યભિચાર છે એ ધર્મ જ નથી. ધર્મનું કોઈ પણ વિધાન હોય એમાં કોઈ પણ રીતે વ્યભિચાર લખ્યો છે તે ધર્મ જ નથી. હિંસા લખી છે ધર્મ જ નથી. અસત્ય લખ્યું છે એ ધર્મ જ નથી. નિર્દયપણું, ક્રૂરતા લખી છે ધર્મ જ નથી. એ શાસ્ત્રનું કોઈ દિવસ હોય નહીં. ક્ષેપક અધર્મી લોકોએ જગમાં જે મોટા લોકો છે એને નાખી દીધું છે, એટલે એ છે. મોટા મોટા ઋષિમુનિઓના શાસ્ત્ર કેવી રીતે ખોટા હોય. લોયાના 13માં મહારાજ કે શાસ્ત્રમાં લખ્યું એમ જ થાય છે. શાસ્ત્ર કોઈ દી ખોટા હોય નહીં એની ઉપર વિશ્વાસ રાખીને એ પ્રમાણે ચાલવું. સત્પુરુષની વાત અને શાસ્ત્રની વાત બે એક કરીને પછી એને સમજવી. ત્યારે શ્રીહરે કહ્યું, જ્ઞાની વિવેકી પુરુષે અજ્ઞાનીના માર્ગે ચાલવું નહીં. ભગવાનનું અવિનાશી સુખ છોડી દઈને શા માટે કુમાર્ગે ચાલવું? કુમાર્ગે શા માટે ચાલવું? શિવજીને ભાંગ ધરાવીને લોકો શિવરાત્રિએ ભાંગ પીવે છે, માટલા ને માટલા પી જાય ઘણા. જાણે આખા વર્ષની અંદર ઘણા એવા ધાર્મિક લોકો હોય કે એની વાટ જ જોતા હોય કે જે દી શિવરાત્રિ આવે તે દી ભાંગ પીએ. સ્પેશિયલ ભાંગ પીવાનો દિવસ, એ દિવસ શિવરાત્રિની વાટ જોઈને બેઠા હોય કે ભાંગ પીવી છે. પણ ભાંગ પીતા પહેલાં શું પીવું જોઈએ? ઝેર પીવું જોઈએ. શિવજીએ ઝેર પીધું હતું ને પહેલાં, એ ઝેર પહેલાં પી લેવું જોઈએ. પછી જો શિવજીનો જ પ્રસાદ લેવો છે અને શિવજીને સ્મૃતિની અંદર શિવજીએ જે કાર્ય કર્યું એની સ્મૃતિમાં જ આપણે ઉત્સવ ઉજવવો છે, તો પહેલાં ઝેર ધરાવીને ઝેર પી લેવું જોઈએ. શિવજીને ધરાવી દો તો શિવજી તો પી જશે, અને પછી આપણે પાંચ પાંચ દસ દસ ટીપા પીવા જોઈએ, અને પછી એની ઉપર વ્યક્તિએ ભાંગ પીવી જોઈએ. આપણા સત્સંગની અંદર હોય એને તો કોઈ આ વસ્તુ આનાથી દૂર જ હોય. પરંતુ હવે શિવજીથી એટલું ગ્રહણ કરી લીધું, જન્માષ્ટમીએ જુગાર રમવો કયા શાસ્ત્રમાં લખ્યું? કયા શાસ્ત્રમાં? પણ અધર્મી લોકોએ પ્રવર્તાઈ દીધું, જન્માષ્ટમીએ જુગાર રમે, રમવો જ પડે. અધર્મી લોકોએ પ્રવર્તાયેલું, ગણેશ ઉત્સવની અંદર પિક્ચરના ગીત વગાડવા, ગમે એમ નાચવું, ગમે તે વ્યસનો કરવા, ગમે તે પીવું, અને પછી ફિલ્મના ગીત રોજ ગણપતિ પાસે વગાડવા 14 દિવસ સુધી, કયા શાસ્ત્રમાં લખેલું છે? નવરાત્રિની અંદર ગરબા રમવા એ તો શાસ્ત્રમાં છે, પરંતુ એ વ્યભિચારના રૂપમાં રમવા, બાઈઓ ભાઈઓએ ભેગા રમવા, એવું કયા શાસ્ત્રમાં છે? ક્યાંય નથી. પણ આ બધી જ રીત સમાજની અંદર અધર્મી લોકોએ પ્રવર્તાવેલી છે. અને મોટો માણસ પ્રવર્તાવે બધાનું હાલે. એ તમારું જેટલા પ્રસંગો અત્યારે થાય છે, આજે જે શ્રીમંતના પ્રસંગો થાય છે, જેને બેબી સાવર કહો છો અત્યારે, એ બેબી સાવરની રીત શાસ્ત્રની શું છે? શાસ્ત્રને પૂછો. અને અત્યાર થતી રીત, એ રીત અને શાસ્ત્રની રીત બેની વચ્ચે આસમાન જમીનનો ફેર પડી જાય. બોલો, હવે બેની વચ્ચે એટલો મોટો ફેર પડે, એ કેટલું મોટું શાસ્ત્રનું અપમાન છે, કેટલું મોટું એ સંસ્કારનું અપમાન છે, એની વ્યક્તિઓને ખબર જ નથી. પણ ગેટેકી ચાલની જેમ એક અધર્મી વ્યક્તિ ચાલ્યો, પાછળ બીજો અધર્મી ચાલ્યો, ધાર્મિક વ્યક્તિઓ પણ શરમે ધર્મે, સમાજની શરમે ધર્મે, એ પણ જેમ સમાજમાં મળતું આવે એવું કરતા હોય છે. આજે લગ્ન પ્રસંગો થતા હોય, કયું શાસ્ત્ર એવું કહે છે કે તમારે તમારા સંબંધોને સાચવવા માટે એમાં મીટ રાખવું, દારૂ રાખવો? લગ્ન એ કેટલો મોટો અગત્યનો 16 સંસ્કારમાંનો સંસ્કાર છે. આવી પવિત્ર સંસ્કારની આખી આખી એની રચના ઋષિમુનિઓએ કરી એ લગ્નની અંદર, સંબંધીઓને સાચવવા માટે, ઓખરિયા ઢોર જેવા વ્યક્તિઓને સાચવવા માટે મીટના લોચા ધાર્મિક વ્યક્તિઓ મૂકે, દારૂના ટાંકા ધાર્મિક વ્યક્તિઓ મૂકે,
એ કયા શાસ્ત્રની રીત છે માટે ભગવાનનો ભક્ત સાવધાન બને. અધર્મીઓની મોટાઈ જોઈને ક્યારેય આપણે આપણા ધર્મને વેચવાનો નથી. અધર્મી ગમે એટલું અધર્મી મોટો ગણાતો હોય, અધર્મ મોટો ગણાતો હોય, તો પણ એ ગાર્બેજ છે. અને ધર્મ ભલે નાનો ગણાતો હોય પણ એ કોહિનૂર છે. ધર્મને રાખવા માટે પ્રયત્ન કરવો. ધર્મવાન તવંગર છે, અધર્મી તો કંગાળ છે. અધર્મીઓએ પ્રવર્તાવેલા માર્ગ ઉપર આપણે ન ચાલવું, શાસ્ત્રના અને સત્પુરુષોના બતાવેલા રસ્તા ઉપર આપણે ચાલવું. આજે આ લોકની અંદર બધાની સાથે મળતું રાખવા માટે ઘણાય ભગવાનના ભક્ત હોય એને આવું કરવું પડતું હોય છે. ઘણી વખત ભક્તોની ઈચ્છા નથી હોતી, પણ તમારા યુવાન અને યુવતી એટલે કે તમારા જે દીકરા દીકરીઓ હોય એ લોકો એ પ્રકારના કલ્ચરમાં ઉછરેલા હોય, એના કારણે પણ ઘણી વખત ભક્તોને વશ થઈને એવું કરવું પડતું હોય. વૈષ્ણવ ભક્તો હોય એને વશ થઈને કરવું પડતું હોય, ધાર્મિક વ્યક્તિ હોય એને દીકરા દીકરીઓને વશ થઈને કરવું પડતું હોય, એ તમારી મજબૂરી એ આપ જાણો. પણ શાસ્ત્રની રીતને જેટલી આપણે અનુસરીશું એટલા જ સુખી થશું. કંઈક મક્કમ બનીએ. મકર સંક્રાંતિ એ ઉત્તરાયણનો દિવસ છે, ઉત્તરા પથનો માર્ગ છે. આજના દિવસે ભીષ્મ પિતા એમને સ્વયં સ્વેચ્છાથી આ ઉત્તરાયણની વાટ જોઈને બેઠા હતા. તો આપણે પણ ઉત્તર પથ તરફ ગતિ કરીએ. 5, 25, 50 ધાર્મિક વ્યક્તિઓ નક્કી કરે, આપણા પ્રસંગો બધાય શાસ્ત્રને અનુરૂપ થાય. આ લોકની અંદર કાંઈક આપણા દીકરા દીકરીઓ મોટા થયા હોય એને અનુરૂપ થોડું ઘણું રાખવું, ઘટે એટલું રાખે, પણ એ શાસ્ત્રની મર્યાદામાં હોય. શાસ્ત્રની મર્યાદા સિવાયનું ના હોય. આટલું તો આટલી કથા વાર્તા સત્સંગ સાંભળ્યા પછી આપણે ત્યાં હોવું જ જોઈએ. તમે આટલી કથા સાંભળતા હોય અને પછી તમારે ત્યાં પ્રસંગ હોય અને એ પ્રસંગની અંદર તમારે ડુંગળી લસણવાળું કરવું પડે, એ પ્રસંગની અંદર તમારે કંઈક મીઠ કે ઈંડાવાળું રાખવું પડે, એ પ્રસંગમાં તમારે દારૂ રાખવું પડે, તો એ બહુ મોટી ખોટ કહેવાય. એટલું આપણું એટલું તો આપણે ધર્મવાન વ્યક્તિને એટલું તો પોતાનું ગૌરવ હોવું જોઈએ. મારા પ્રસંગો જે થાય એ શાસ્ત્રને અનુરૂપ અને અત્યારના યુગને અનુરૂપ, બંનેને અનુરૂપ. પણ શાસ્ત્ર એ બેઝમાં રહેવું જોઈએ, સંસ્કાર એ બેઝમાં રહેવો જોઈએ. પછી આ લોકની રીતે ભલે ને કોઈને કોઈ પાસે રૂપિયા એને $1,00,000 ખર્ચવા છે, $5,00,000 ખર્ચવા છે, મોટા ભલે હોલ રાખે, ભલે મોટો ખર્ચો કરે, એની સાથે કોઈ વાંધો નથી. પણ શાસ્ત્રની રીતે બધું કરવું. જ્ઞાની પુરુષો જે છે એ આલોક અને સર્વ ભોગોને અનિત્ય માને છે. જેટલા શાસ્ત્ર છે ત્યારે ભગવાનનું અવિનાશી સુખ છોડી દઈને શા માટે કુમાર્ગે ચાલવું? જેટલા શાસ્ત્ર છે બધા લૌકિક ભોગ વૈભવને અસત્ય કહે છે. જેને શાસ્ત્રોમાં વિશ્વાસ છે એવા જ્ઞાની પુરુષ આલોક અને સર્વ ભોગોને અનિત્ય માને છે, તેથી તેઓ ક્યારેય તેમાં બંધાતા નથી. જેટલા જ્ઞાની પુરુષો છે બધા અહીંના લૌકિક પંચવિષય સંબંધી જે જે રસ છે એ સર્વને નિરસ સમજે છે. આ જ્ઞાની પુરુષોની વાત છે. જે મોટા મોટા જ્ઞાનીજન છે તેઓ તો ભગવાનના સંબંધ વગરના માયિક સુખોને તો જમપુરીના ઘોર દુઃખ જેવા માને છે. આ શ્રીહરિ મૂળુવાળાને કહે છે. તેઓ ભગવાનના સ્વરૂપમાં ચિત્તને અખંડ જોડી રાખે છે. અજ્ઞાની અલ્પમતી જન તો અત્યંત તુચ્છ એવા પંચ વિષયોમાં સુખ માનીને રાત દિવસ તેમાં ડૂબ્યા રહે છે. અરે ભગવાનને તુલ્ય બીજી કઈ ચીજ કહેવાય? તેમને તુલ્ય તો કોઈ જ નથી. જગતના જીવો પંચ વિષયને વિશે જ પોતાની વૃત્તિ રાખે છે. હવારથી ઉઠે ને ત્યાંથી જાજા ભાગના જેને સત્સંગ નથી એવા લોકોને તમે જોવો તો હવારથી ઉઠે ત્યાંથી શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ આ 5 વિષયોમાં જ એનું ભજન હોય, 5 વિષયોમાં જ એની વૃત્તિ હોય. આ તો આપણે ગણ્યા ગાંઠ્યા ભગવાન સ્વામિનારાયણની કૃપા છે. કોઈક જગ્યાએ કોઈક અવતારોને ભજતા હશે અને ત્યાં રહેલા કોઈ સત્પુરુષોની વાતો સાંભળતા હશે. કોઈક ધાર્મિક લોકો હશે ક્યાંક ટીવી ઉપર, કોઈ પણ જગ્યાએ કોઈ સારા સાધુની વાત સાંભળતા હશે. એવા 5, 25, 50, 500, 5000, 5,00,000 થોડાક જૂજ વ્યક્તિઓ એને સવારથી સાંજ સુધીમાં આ પંચ વિષય સિવાય ભગવાનમાં વૃત્તિ જતી હશે. કોઈ ધાર્મિક ક્રિયા માટે વૃત્તિ જતી હશે, ભજન માટે વૃત્તિ જાતી હશે,
નહીં તો સવારથી સાંજ સુધી આ પાંચ વિષયનું ભજન કરીને આખી દુનિયા મોહનિંદ્રાની અંદર સૂઈ જાય છે. ભગવાનનો ભગત સવારથી સાંજ સુધીમાં આ પાંચ વિષયો ભગવાન સંબંધી ભોગવે છે, ભગવાનનો પ્રસાદ ભોગવે છે, ભગવાનનો સ્પર્શ લે છે, ભગવાનના આંખથી દર્શન કરે છે, જીભથી ભગવાનનું ભજન કરે છે અને રાત્રે સૂવે ત્યારે પોતાના આત્માનો હિસાબ કરે છે. આ ભગવાનનો ભગત કરે છે, જ્ઞાની વ્યક્તિ કરે છે, કથા વાર્તા સાંભળવાવાળો કરે છે. આપણે જગતના જીવ જેવા નથી, આપણી વૃત્તિઓ ભગવાનમાં રહે એવો આપણે અભ્યાસ કરવો જોઈએ. આપણને સવારથી સાંજ સુધીમાં વધુમાં વધુ ભગવાન યાદ આવે. ખાલી ભગવાનની એટલી જ કડી યાદ કરીએ ને, હું તો તમ કારણે રે આવ્યો ધામ થકી ધરી દે, મારું ધામ છે રે અક્ષર અમૃત જેનું નામ, હું તો તમ કારણે રે આવ્યો ધામ થકી ધરી દે. અક્ષર અમૃત એવા ધામમાંથી ભગવાન મારા માટે આવ્યા. કીડી કુંજરનો મેળાપ ભગવાન સાથે મારો થયો, કીડી અને કુંજરનો મેળાપ થાય એવું મારે થયું. આવા કંઈક વિચારોમાં દિવસ દરમિયાન મારી લાયકાત કરતાં મારી પ્રાપ્તિ બહુ મોટી થઈ ગઈ. મારી સ્થિતિ વિના મને મળેલા સામર્થ્યવાન ભગવાન બહુ મોટા મળી ગયા. મારી લાયકાત કરતાં મને મળેલા સત્પુરુષોને સંતો બહુ મોટા મળી ગયા. મારી લાયકાત નહોતી આ શાસ્ત્રોને વાંચવાની સાંભળવાની, એ મને ભગવાનને સત્પુરુષની કૃપાથી મળી ગયો. આવો કંઈક વિચાર દિવસ દરમિયાન કરીએ તો પંચ વિષયમાંથી પ્રીતિ ઉખડે. પંચ વિષયની ઝાડમાં ફસાવા જેવું નથી, પંચ વિષયની ઝાડને કાપવા જેવી છે. જથાર્થ રસ હરિ કો જે પાય, મૂર્તિ મે રહન લગન લગાય, હરિ કો રસ ન આયે જ્યાં લગહી, અવર મે મન દોરત ત્યાં લગહી, હરિ કો રસ ન આયે જ્યાં લગહી, અવર મે મન દોરત ત્યાં લગહી, મૂર્તિ મે રસ લગત હે જબ હુ, ખાનો પીનો ન ગમત હે તબ હુ, હરિ મે સો રસ અપારા, હરિ મે એ સો રસ અપારા, અવર રસ હોઈ જાવત ખારા, અવર રસ હોઈ જાવત ખારા. જે ભગવાનના સ્વરૂપનો યથાર્થ રસમાં પામ્યા છે તેઓ તો તેમની મૂર્તિમાં તલ્લીન થઈ રહે છે. જ્યાં સુધી ભગવાનના સ્વરૂપનું સુખ આવ્યું નથી અર્થાત જાણ્યું નથી, ત્યાં સુધી મન બીજા વિષયમાં ભટક્યા કરે છે. જ્યારે ભગવાનની મૂર્તિમાં રસ અનુભવાય છે ત્યારે તેને ખાવા પીવાનું પણ ગમતું નથી. ભગવાનમાં એવો અપાર સુખરૂપ રસ રહ્યો છે, તેની તુલનામાં બીજા બધા રસ ખારા થઈ જાય છે. મૂર્તિ મે રસ હે અપારા, ભગવાનની મૂર્તિમાં અતિશય રસ છે. આ મૂર્તિને પકડવાની વાત, મૂર્તિમાં વૃત્તિ રાખવાની વાત, આ પૃથ્વી પર વેદો ઉત્પન્ન થયા ત્યારથી માંડીને આજ દિવસ સુધીના શાસ્ત્રોની અંદર મૂર્તિને વિશે વૃત્તિ રાખવી, મૂર્તિમાં જોડાવું, મૂર્તિને ધારી રાખવી, આ વાત જો કોઈ જગાડી હોય તો ભગવાન સ્વામિનારાયણે. શ્રીમદ ભાગવતાદિક શાસ્ત્રો આપ શ્રવણ કરો, વાંચો. શ્રીમદ ભગવદ્ ગીતા, રામાયણ, જે આપણી સંસ્કૃતિના બહુ મોટા શાસ્ત્રો કહેવાય, મહાભારત, બધી કથાઓ છે, અલગ અલગ રાજાઓની કથાઓ છે, ભગવત ચરિત્રો છે, અવતાર ચરિત્રો છે, બધું જ છે. એની અંદર ભગવાનમાં વૃત્તિ રાખવાવાળા ભક્તોના પણ ચરિત્ર છે. વૃતાસુરની કથા છે, વૃતાસુરનું આખ્યાન શ્રીમદ ભાગવતના અમુક અમુક આખ્યાનો આપણે સાંભળીએ, બહુ સરસ છે. પણ અર્ક રૂપે છે વૃતાસુર, એની આખી સ્તુતિ આપણે વાંચીએ, અસુર, પણ એની સ્તુતિ જે છે ભગવાન સિવાય એનું મન ક્યાંય નહીં એવી એની સ્તુતિ છે. ભગવાનમાં એની વૃત્તિ લાગી રહેલી એવી એની સ્તુતિ છે.
એવી ઘણી બધી કથાઓ છે, પરંતુ એ મૂળ જે અર્ક છે, મૂર્તિને જ પકડી રાખવી, મૂર્તિ જ બધાનું મૂળ છે, મૂર્તિ ધારવા માટે જ આપણો જન્મ છે, મૂર્તિને સિદ્ધ કરવી એ જ આપણું લક્ષ્ય છે. આ બંધાવાવાળા જો કોઈ પરમાત્મા આ પૃથ્વી પર પ્રથમ પ્રગટ થયા હોય તો એ ભગવાન સ્વામિનારાયણ છે. એમને સૌથી પ્રથમ પહેલું જ વચનામૃત ભગવાનના સ્વરૂપને વિશે અખંડ વૃત્તિ રાખવી, એથી કોઈ મોટી બીજી પ્રાપ્તિ નથી, એથી કોઈ બીજું મોટું સાધન નથી. અખંડ વૃત્તિ રાખવી, વૃત્તિ મૂર્તિમાં રહે, વૃત્તિ મૂર્તિમાં રાખવા માટે જ આપણી વૃત્તિઓનું સંકોચીકરણ કરવું. આપણી વૃત્તિઓ બહુ ફેલાયેલી છે, જગતમાં બહુ ફેલાયેલી છે, શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધમાં બહુ ફેલાય છે. પણ આ જન્મે વાલા ભક્તો વૃત્તિનું સંકોચીકરણ કરવું, વૃત્તિને સંકોચવી. કેટલીક ફેલાવશો, કેટલી ફેલાવશો, જેટલું ચાખશું, જેટલું જોશું, જેટલું સ્પર્શ કરશું, જેટલું સાંભળશું, વધતું જ જશે. એ વૃત્તિઓ લાંબી થતી જ જશે. આખા બ્રહ્માંડની અંદર આ વૃત્તિઓ પથરાયેલી છે, આખા બ્રહ્માંડમાં. તમે જો ભગવાન સિવાય, ભગવાનના સ્વરૂપ સિવાય, શાસ્ત્રોની વાતો સિવાય કોઈ પણ વસ્તુ હશે, એ આપણે આમ એકવાર જોશું ને એકવાર સાંભળશું ને તરત પાછું ઈદમ આમ સાંભળી આવે, લગભગ સાંભળી આવે. અને એમાંય જેમાં રસ હોય એ તો એવું ને એવું સાંભળી આવે છે. તમને એક દ્રષ્ટાંત દઉં. 10 દિવસ પહેલાં કઢી ઘરમાં બનાવી હોય અને બહુ સરસ બની હોય, બહુ સરસ બની હોય. હવે આજે ફરીથી ઘરમાં કઢી બનાવી છે, તો આજે જો કઢી તમે જમો તો તરત જ જ્યારે કઢી બનાવી છે એમ કહેવામાં આવે ત્યાં જ વૃત્તિ 10 દિવસ પહેલાંની કઢીમાં જતી રહે ને. ચૂરમાના લાડુ એક વર્ષ પહેલાં જમ્યા હોય અને ફરી લાડુ બનાવ્યા છે આજે, એટલી ખબર પડે એટલે વૃત્તિ ક્યાં જતી રહે? ચૂરમાના લાડુમાં એનો ટેસ્ટ આવો હશે, એ જમશું ત્યારે આવી મજા આવશે, આ બધા વિચારો તુરંત એ લાડુ પડતાની સાથે શરૂ થઈ જાય. હવે લાડુ મોઢામાં મૂક્યો, એ કઢી મોઢામાં મૂકી, પરંતુ ઓલી જે કઢીને ઓલો લાડુ એના જેવી મીઠાસાની ન લાગી, કંઈક ઓછું વધાર છે, એટલે તરત જ આપણા મોઢામાંથી અથવા આપણા હૃદયની વૃત્તિમાંથી એક વૃત્તિ તરત નિર્ણય કરે છે કે આ છે તો ખરું પણ ઓલા જેવું પેલું થયું હતું ને બહુ બેસ્ટ. કલ્પના કરો, એક વર્ષ પહેલા ફસાયેલી વૃત્તિ હજુ એમાંથી છૂટી નથી, એ ખબર ક્યારે પડી? આ લાડુ બીજો આવ્યો ત્યારે. એવી તો આપણી વૃત્તિઓ 50 વર્ષ પહેલાંની, 40 વર્ષ પહેલાંની, 30 વર્ષ પહેલાંની, 35 વર્ષ પહેલાંની કેટલી જગ્યાઓએ ફસાયેલી છે. ભગવાનના ભક્ત થયા છે ને એટલે ખબર પડે કે આ જગ્યાએ ફસાઈ છે. જગતને તો ખબર જ નથી, ફેલાયા જ કરે ને બંધાયા જ કરે. પણ હવે અભ્યાસ કરજો કેટલી જગ્યાએ વૃત્તિ બંધાયેલી છે. એ બધી જગ્યાએથી વૃત્તિ ખેંચી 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 ખેંચીને ભેગી કરીએ ને, પછી એ બધી ભગવાનમાં જોડીએ ને, ત્યારે પછી એ થાય. તમને ખબર છે, કોઈ આપણે ત્યાં પેલો ટાવર મૂકેલો હોય ને, ટાવર, તો ટાવરની અંદર કનેક્શન હોય. પહેલાં ઇન્ડિયાની અંદર આ લોકો પેલા કનેક્શનો આપતા ટીવીને, તે ટીવીને કનેક્શન આપે કે આ ફોનને કનેક્શન આપે, તેની ફ્રીક્વન્સી હોય કે એકમાંથી 100 કનેક્શન થાય, પણ એકમાંથી પછી 200 કનેક્શન કરી દે તો ફ્રીક્વન્સી ઘટી જાય ને. એમ વૃત્તિઓ બધે ફેલાય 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 કરે ને, એટલે વૃત્તિ પછી ભગવાનમાં કોઈ દી રહે નહીં. જેને વૃત્તિ ભગવાનમાં રાખવાનો અભ્યાસ કરવો છે એને વૃત્તિનું સંકોચીકરણ કરવું, વધારાની જરૂર વિનાની વૃત્તિઓને વાપરવી નહીં. વૃત્તિ બહુ મોટી મૂડી છે, આપણી જે વૃત્તિ છે બહુ મોટી મૂડી છે. પણ જીવ પોતાની વૃત્તિને ક્યાંક કાલ્પનિક દુનિયામાં જતો રહે વૃત્તિઓને લઈને. પેલું છે ને, એક નિબંધો આવતા આપણે જ્યારે ભણતા ને, ત્યારે હું વડાપ્રધાન હોઉં તો, બાપને ઘેર કાંઈ ચડ્ડી પહેરવાનું ઠેકાણ ન હોય ને વડાપ્રધાન હોઉં તો, એ તો કોક થાય મોદી સાહેબ જેવા બધા થઈ જાય. હવે આ કલ્પના, એટલે એવો નિબંધ આવતો કે હું પુષ્પો હોઉં તો, હું આ હોઉં તો. હવે કલ્પનાની દુનિયામાં વૃત્તિઓ દોડાવવાની કે હું ગુલાબનું પુષ્પો હોઉં તો, હવે ગુલાબ ઉપર આખો નિબંધ લખવાનો કે હું પુષ્પો હોઉં તો આમ આમ આમ, આવી એ બધું કલ્પના કરવાની, એ વૃત્તિઓ દોડાય. એમ ઘણાને કલ્પના હોય કે મારે જો અમેરિકામાં આવ્યો છું આવો છે, પણ હું 10 મોટલનો માલિક થઈ જાઉં, આ થઈ જાઉં, આવો થઈ જાઉં, આટલી ગાડીઓ હોય, આટલા બંગલા હોય, આ હોય, આવી બધી કલ્પનાઓમાં આપણી વૃત્તિઓ જાય. એવી વૃત્તિઓ બહુ વેડફાય છે. માટે ભગવાનનું આપણું
કર્તવ્યનું કાર્ય ચોક્કસ કરવું, કર્તવ્ય કરવા માટે વૃત્તિની જરૂર પડે એટલી વાપરવી, પણ વૃત્તિઓને એટલી બધી ના ફેલાવી દેવી જે જરૂર નથી, જરૂર નથી. સંકોચ કરતાં શીખવું, અને જેટલું સંકોચીકરણ વૃત્તિનું થશે ને એટલી જ મૂર્તિમાં વૃત્તિ રહેશે. કારણ કે મૂર્તિ તો એવી છે, આખા બ્રહ્માંડો અનંત કોટી બ્રહ્માંડોને એક રૂવાડામ ધારે એવી મૂર્તિ છે. ભગવાનની મૂર્તિ કેવી છે તો એક રૂવાડામાં અનંત કોટી બ્રહ્માંડો ધારી શકે એવી એ મૂર્તિ છે. તો આપણે જેટલી વૃત્તિઓ આપણી પાસે છે એ વૃત્તિઓથી ખાલી બ્રહ્માંડમાં જ ફેલાવી શકીએ એવી છે. આપણે અનંત કોટી બ્રહ્માંડમાં ફેલાવી શકીએ એટલી તાકાત નથી. આટલું એક બ્રહ્માંડ હોય, બહુ તાકાત લગાવે તો આટલા બ્રહ્માંડમાં વૃત્તિઓ ફેલાય. હવે એટલી વૃત્તિઓ, એ વૃત્તિઓને આપણે આમાં ફેલાવીએ તો અનંત કોટી બ્રહ્માંડો એક રૂમમાં હમાડી દે એવી અગાધ મૂર્તિ, એમાં આપણે આપણી બધી વૃત્તિ લગાડીએ ને, આખી બધી વૃત્તિ એ મૂર્તિમાં લગાડીએ ને, તો પણ એ મૂર્તિના કોટીમાં ભાગની અંદર જ આપણી વૃત્તિ રહે. વાતો થોડી વધારે ઊંડી છે કારણ કે મૂર્તિની વાત આવી એટલે, પણ જે વૃત્તિથી આપણે આખું બ્રહ્માંડ જોઈ શકીએ એ વૃત્તિનું પિંડીકરણ સંકોચીકરણ કરીને એની એક જ વૃત્તિ બનાવી દઈએ ને, તો એ વૃત્તિ ભગવાનના મૂર્તિના કોટીમાં, એક રૂવાડાના કોટીના સુખ, કોટીમાં ભાગના સુખની અંદર જ અટવાઈ જાય. હવે એટલી વૃત્તિથી આપણે તો સમગ્ર મૂર્તિનું સુખ લેવું છે, એ તો ભગવત કૃપા વિના નથી થતું. ભગવાન ઈચ્છે કે આની તમામ વૃત્તિઓ દ્વારા મારી તમામ મૂર્તિનું સુખ લે, પણ આપણે કોટીમાં ભાગમાં મહેનત કરીશું ને ત્યારે ભગવાનને એવી ઈચ્છા થશે. એવી મૂર્તિની અંદર સુખ અપાર છે, એવા અપાર સુખને મેળવવા માટે આપણો આ સત્સંગમાં આગમન છે, એના માટે આપણો જન્મ છે. પૂજ્યપાદ ગુરુજી પણ આજે સવારની કથામાં કહેતા હતા કે જે ભક્તોને ધ્યાનના અંગ હોય એ બધાય ભક્તો થોડું થોડું આંખ બંધ કરીને ધ્યાન કરવાનો અભ્યાસ કરો, પરંતુ અંગ ના હોય તો પણ કમસે કમ 5 માનસી કરવાનો અભ્યાસ કરીએ, કમસે કમ 3 માનસી પૂજા કરવાનો અભ્યાસ કરીએ, મહારાજને પ્રેમથી બોલાવીએ, ભગવાનને પ્રેમથી ધારીએ. કારણ કે ભગવાનની મૂર્તિને ધાર્યા સિવાય અંતકાળના સમયો, એવા દુઃખના દિવસો આપણા જીવનમાં પણ આવી શકે છે, નથી આવતા એવું નહીં, આવે, શરીરમાં આવે, માનસિક આવે, ક્યારેક ઘણી બધી ઉપાધિઓ આવે, કુદરતી ઉપાધિ આવે, એ બધી ઉપાધિમાં મૂર્તિનું બળ જેને હશે, મૂર્તિમાં જેની વૃત્તિઓ ચોંટેલી હશે સદાય સુખી રહેશે. માટે અહીંયા આગળ કહે છે, જ્ઞાની પુરુષો એવા છે કે જે જ્ઞાની પુરુષો મૂર્તિને વિશે વૃત્તિને રાખે છે, યથાર્થ રસ ભગવાનની મૂર્તિમાં જ જોવે છે, મૂર્તિની અંદર લગન લગાવીને રહે છે, તલ્લીન રહે છે. આવી વાતો મહારાજ અહીં આગળ હજુ મૂળુંવાળા આગળ કરે છે. અહીં આગળ 20 કડી પૂર્ણ થઈ છે. ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધરમાત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ નારાયણમ નીલકંઠમ ભજે. શ્રી ઘનશ્યામ મહારાજની જય.